English medium chemistry, unit number 3, electrochemistry, part 8, page number 85. Our new question, new topic 3.5, electrolytic cell and electrolysis. चलो तो પહેલું એક્સપ્લેન કરી દઈએ વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ઇલેક્ટ્રોલિટિક સેલ. તો આપણે જે ફર્સ્ટ ઓફ ઓલ જે ડેનિયલ સેલ શીખ્યા હતા, ચલો એમાં કેમિકલ એનર્જી ઇઝ કન્વર્ટેડ ટુ ઇલેક્ટ્રિકલ. અહીંયા જે છે આનો જે પ્રિન્સિપલ છે ઇલેક્ટ્રિક સેલનો, હા ઇલેક્ટ્રિકલ, યસ ઇલેક્ટ્રિકલ એનર્જી ઇન્ટુ કેમિકલ એનર્જી, આ એનો ઓપોઝિટ છે આખું. એન્ડ વોટ ઇઝ ઇલેક્ટ્રોલિસિસ? તો એક સિમ્પલ એક્ઝામ્પલ આપીએ કે ભાઈ પ્લેટિનમ ઇલેક્ટ્રોડ લઈએ આપણે, સિમ્પલ સમજો. પ્લેટિનમ એનોડ બી લઈએ, પ્લેટિનમ કેથોડ બી લઈએ. હવે ઘણી વખત આના ડિફરન્સ બી પૂછાતા હોય છે. વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ઇલેક્ટ્રોલિટિક સેલ એન્ડ ઇલેક્ટ્રોલિસિસ સેલ? જો આની અંદર H2O ભર્યું છે, વોટર, અને એની અંદર 1-2 ડ્રોપ્સ H2SO4 એડ કરી દઈએ છીએ. શું એડ કરીએ છીએ? ટુ ઇન્ક્રીઝ ધ કન્ડક્ટિવિટી. હવે આમાં એનોડ અને કેથોડ જે છે, એનોડ અને કેથોડ, બરાબર. હવે આમાં શું ડિફરન્સ છે? ચાલો ઇલેક્ટ્રોલિસિસ સેલ ને આ ઇલેક્ટ્રોલિસિસ સેલ છે, બરાબર. તો એનોડ ઉપર H2O gives twice H plus 1/2 O2 પ્લસ 2 ઇલેક્ટ્રોન થશે, ઓક્સિડેશન થશે. અને કેથોડ ઉપર વોટરનું રિડક્શન થશે, ટ્વાઇસ H2O પ્લસ 2 ઇલેક્ટ્રોન gives 2OH માઇનસ પ્લસ O2, આ રીતે પ્રોડ્યુસ થશે. એટલે હંમેશા જો એક વસ્તુ યાદ રાખો, સોરી આની અંદર શું થશે? H2 પ્લસ 2OH માઇનસ, યસ રાઈટ. તો એનોડ હંમેશા આપણે ગુજરાતીમાં એનોડનો અ કહીએ, ઓક્સિજનનો અ, એટલે એનોડ ઓક્સિજન, અહીંયાથી આમ ઓક્સિજન પ્રોડ્યુસ થશે અને આની ઉપર હાઇડ્રોજન ગેસ પ્રોડ્યુસ થશે. આ ઇલેક્ટ્રોલિસિસ છે. હવે વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ઇલેક્ટ્રોલિસિસ એન્ડ ઇલેક્ટ્રોલિટિક એટલે ડેનિયલ સેલ? તો એમાં સોલ્ટ બ્રિજ હોય છે, આમાં સોલ્ટ બ્રિજ. કદાચ કોઈક પૂછે વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ધીસ ટુ ટર્મ્સ, તો અહીંયા આગળ સોલ્ટ બ્રિજ નેસેસરી છે, અહીંયા રિક્વાયર્ડ નથી. ચલો સેકન્ડ, એમાં જે એનોડ કેથોડ છે અલગ અલગ ડિફરન્ટ કન્ટેનર છે, ત્યાં અહીંયા એનોડ એન્ડ કેથોડ ઇન ધ સેમ કન્ટેનર છે. કોઈક વાર શું કરે એ લોકો, અહીંયા સેપરેટ કરો, વાયર ગોઝ લગાડી શકે, પણ કન્ટેનર તો સેમ જ હોય છે. આ ડિફરન્સ છે. ચલો એમાં કરંટ કઈ બાજુ, ઇલેક્ટ્રોન ફ્લો ક્યાંથી હતો? એનોડ ટુ ઇલેક્ટ્રોન ફ્લો, એનોડ ટુ. જ્યારે આમાં ઊંધું થશે, જે એનોડ સાથે જે પોઝિટિવ ટર્મિનલ સાથે કનેક્ટેડ છે દેટ ઇઝ એનોડ, એન્ડ નેગેટિવ ટર્મિનલ કનેક્ટેડ છે કેથોડ છે. એમાં જે કરંટ છે કેથોડ ટુ એનોડ હતો, અહીંયા એનોડ ટુ, આખું ડિફરન્સ છે. એમાં પ્રિન્સિપલ બી ડિફરન્સ છે. ઇલેક્ટ્રિકલ એનર્જી કન્વર્ટેડ ટુ કેમિકલ આમાં થશે, ઓલામાં કેમિકલ ટુ. એનો ડેલ્ટા જી નેગેટિવ છે, આનો ડેલ્ટા જી પોઝિટિવ, કેમ કે આ ઇટ સેલ્ફ નથી, આને આપણે બહારથી કરંટ આપવો પડે છે. તો ધીસ ઇઝ ધ ડિફરન્સ. અને આ થઈ ગયું ઇલેક્ટ્રોલિસિસ. આ જે છે ને પરીક્ષામાં તમારે ખાસ જો ઘણા બધા ઇલેક્ટ્રોલિસિસ છે, જેમ કે સોડિયમ સલ્ફેટ સોલ્યુશન, સોડિયમ ક્લોરાઇડ. આપણે કોઈ બી સોલ્યુશનનું ઇલેક્ટ્રોલિસિસ કરીએ, દા કે સોડિયમ સલ્ફેટ, બરાબર, તો એનું તો થતું જ નથી, કારણ કે સોડિયમનો રિડક્શન પોટેન્શિયલ વેરી હાઈ એન્ડ સલ્ફેટનો ઓક્સિડેશન પોટેન્શિયલ ઇઝ વેરી હાઈ. તો થાય કોનું છેલ્લે? અંદર પાણી તો હોય જ. એટલે આ બે ઇક્વેશન તો તમારે પરમેનન્ટલી મગજમાં ફિટ કરી દેવાના. ચાલ કશું ના થાય તો છેલ્લે કોનું થાય? પાણી તો હોય જ. એટલે તમારે આ બે ઇક્વેશન તો કમ્પ્લીટ હોવા જ જોઈએ કોઈ બી જગ્યાએ. કેમ કે ચલો કોપર સલ્ફેટનું આપ્યું, સલ્ફેટનું તો કંઈ થતું જ નથી, SO4નું, તો એ વખતે કોનું થાય? પાણીનું થાય. એટલે આ બે ઇક્વેશન તમારે પરમેનન્ટ યાદ રાખવાના કે ચલો કશું નથી થતું, આપણે વિચારી લેવાનું થઈ શકે એમ છે ના, તો કંઈ કોનું થાય? પાણીનું. ચલો પાણીનું ઓક્સિડેશન gives twice H plus 1/2 O2 plus 2 electron.
પાણીનું રિડક્શન ટ્વાઇસ H2O પ્લસ 2 ઇલેક્ટ્રોન ગીવ્સ H2 પ્લસ 2OH. હવે તમે આનું ટોટલ કરો, સમજો જો શું થશે. ટોટલ કેટલા H2O છે? હવે જો આ 2H પ્લસ અને આ 2H માઇનસ તો શું થાય? ટ્વાઇસ H2O થાય. હવે ટ્વાઇસ H2O આ બે ભેગા થઈને આ ટ્વાઇસ H2O ભેગા થઈને ઉડી ગયા. આ બે ટ્વાઇસ H2O અને આ ટ્વાઇસ H2O. તો શું વધ્યું? તો H2O gives H2 પ્લસ 1/2 ફિનિશ. તો આ પ્રોડક્ટ થઈ ગઈ, ફાઇનલ પ્રોડક્ટ. કે ભાઈ what is the final product of electrolysis of water? The anode produce oxygen and cathode produce hydrogen. Always anode produce oxygen and cathode produce hydrogen. Okay, this is the electrolysis. હવે આના માટેના જે પ્રિન્સિપલ્સ છે એ ફેરાડે આપ્યા. કોણે આપ્યા? એટલે આપણે હવે એના 3 લોસ છે અને એના એક્ઝામ્પલ 100% એક્ઝામમાં આવતે હશે. કારણ કે અત્યાર સુધી જે છે જી નીટમાં તો હોય જ છે. ઓલવેઝ તમે જી નીટ આપવાના હોય તો ફેરાડે તો આવડવું જ જોઈએ. તો જો ફેરાડેઝ લો હું તમને શોર્ટમાં સમજાવી દઉં. પહેલાં હવે જો ફર્સ્ટ લો, સેકન્ડ લો એન્ડ થર્ડ લો. થર્ડ એટલે કે ભાઈ આધુનિક નિયમ કહેવાય એને આપણે કે ભાઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી લો. હવે ચાલો ફર્સ્ટ લો તો સિમ્પલ શું છે ખબર છે? આ પ્રોડક્ટ મળી, બરાબર, સમજો. હાઉ મચ પ્રોડક્ટ ઇઝ પ્રોડ્યુસ? તમે શું જવાબ આપશો? ચલો આ એમ વિચારું કે હાઇડ્રોજન ઓક્સિજન મળે છે, કેટલો મળશે? તો તમારો શું જવાબ હશે? ચાલો તમારા ટકા લાયા 90%. અથવા ચલો તમે મહેનત કરી એટલા શું આવશે? percentage. તો percentage is depend on hard work. તો here product is depend on શું પાસ કર્યું આપણે? Yes. How much amount of current you pass through the electrode, that much amount of product is produced on electrode. That is the simple law. તો આપણે આને Q કહીએ. Q coulomb is proportional to M. એટલે how much current you pass from the electrode, that much of product is produced on electrodes. જેટલો વરસાદ પડશે એટલી ખેતી થશે, પાક થશે. જેટલી મહેનત કરશો એટલા ટકા પડશે. જેટલા કરંટ પાસ કરશો એટલું પ્રોડક્ટ મળશે. બસ સિમ્પલ. આ લો થઈ ગયો ફર્સ્ટ લો. છે કે અઘરું? The product which is produced on anode or cathode on electrode, that is directly proportional to the how much current you pass through the electrodes. કેટલો કરંટ તમે પાસ કરો છો એટલી પ્રોડક્ટ પ્રોડ્યુસ થશે. સિમ્પલ. ક્લિયર? હવે ઘણીવાર કેવું થાય કે આ લોમાં શું છે ડિફિકલ્ટી કે ભાઈ કોઈ સેલ હોય, ચલો આપણી બાઇક છે, 100% થોડી એફિશિયન્સી છે. 100ની એવરેજ આવે, 200ની આવે છે ના. કેમ કે અંદર શું થાય છે? વેસ્ટ. કે એન્જિનમાં તો કોઈ ઓઇલ ના પુરાયું હોય, સર્વિસ ના કરાવી હોય, તો જે બાઇક 60ની એવરેજ આપતું હોય 60ની 40 થઈ જાય. અંદર ઓઇલ જ ના નાખો શું થાય? તે જ રીતે કોઈ બી ઇલેક્ટ્રોડ જે છે એની એફિશિયન્સી 100% હોતી નથી. સમજો. કેમ કે એને બી રેઝિસ્ટન્સ આપણે શીખ્યા, આપણે કોહલરોચમાં એની આગળ બી શીખ્યા કે આયનની કંડક્ટિવિટીમાં બી શું નડે છે? રેઝિસ્ટન્સ તો છે જ. એક આયન બીજા આયન વચ્ચે અથડાય છે ને, તો રેઝિસ્ટન્સ તો છે જ. એટલે આમાં આ લોની શું છે? 100% તમે પ્રોડક્ટ મળશે એવું ના કહી શકો. આણે શું કીધું? ડાયરેક્ટલી પ્રપોર્શનલ. એનો મતલબ 100% થઈ ગયું. પણ આ લોની પછી નવા સંશોધન થયા કે ભાઈ ચલો આમાં થોડું શું કરીએ, આપણે ચેન્જ કરીએ. તો એમણે ચલો સેકન્ડ લો કેવો કર્યો? જો સમજી લેજો. એમણે શું કર્યું? 3 ડિફરન્ટ ઇલેક્ટ્રોડ્સ. પહેલાં આખું લો સમજી લો કે ચલો પહેલું જે છે હું સોડિયમ ઇલેક્ટ્રોડ લગાડું છું. કયું? સોડિયમ. ચલો બીજો ઇલેક્ટ્રોડ આને સોડિયમ સલ્ફેટમાં એડ કરી દઈએ છીએ. અહીં ધ્યાન આપજો પહેલાં, પછી લખજો તમ તાર Na2SO4. પછી બીજો ઇલેક્ટ્રોડ જે છે એને હું આપણે એમ કહી દઈએ મેગ્નેશિયમનો છે. શેનો છે? તમે કોઈ બી તમારી રીતે સમજાવવા માટે હું લઉં છું મારી રીતે, બરાબર? MgSO4.
ચાલો થર્ડ ઇલેક્ટ્રોડ, ધારો કે મેં એલ્યુમિનિયમનો લઈ લીધો, એલ્યુમિનિયમ નાઇટ્રેટ સોલ્યુશન એડ કરી દીધું, બરાબર. અને આ એલ્યુમિનિયમનો ઇલેક્ટ્રોડ છે. આ ત્રણ ઇલેક્ટ્રોડને સિરીઝમાં જોઈન્ટ કરી દીધા આપણે. શું કર્યા? સિરીઝમાં. હવે શું થશે જોજો, અહીં ધ્યાન આપજો. ચલો આમાં એનએની વેલેન્સી કેટલી? Na+1. હંમેશા +1 ઇલેક્ટ્રોન ગીવ્સ Na, બરાબર. ચલો એમજીની વેલેન્સી કેટલી? આ જે છે ને બહુ સમજવા જેવો છે. આ જ પૂછે છે જી નીટવાળા, આ જ પ્રશ્ન પૂછે છે ખાસ. 110% હોય ને હોય જ. કોઈ બી પેપર ઉઠાવીને જોઈ લો. આ જે સેકન્ડ લો છે ફેરાડેનો, એનો આ એક્ઝામ જે આ એક્ઝામ્પલ જો અન્ડરસ્ટેન્ડ થઈ ગયું તો એક 4 માર્કનો ક્વેશ્ચન જી નીટનો કમ્પલસરી આવડી જશે. તો જો ચલો એમજીની વેલેન્સી કેટલી? +2 ઇલેક્ટ્રોન gives Mg. એલ્યુમિનિયમની વેલેન્સી કેટલી? યસ, 3 ઇલેક્ટ્રોન gives એલ્યુમિનિયમ. આ કેટલા ગ્રામ બને? 27. આ કેટલા ગ્રામ? 24 ગ્રામ. આ કેટલા ગ્રામ? 11 ગ્રામ. 23 ગ્રામ આનું મોલિક્યુલર વેઇટ. હવે સમજો અહીંયા આપણે પાસ કરીએ છીએ 1 ફેરાડે. કેટલો? ચલો મેં કરંટ કેટલો પાસ કર્યો? 1 ફેરાડે. સેમ કરંટ. અહીંયા કેટલું સોડિયમ પ્રોડ્યુસ થશે? આ જે 1 ઇલેક્ટ્રોન છે 1 મોલ છે, જેટલા ઇલેક્ટ્રોન એટલા ફેરાડે. ચલો આને કેટલા ફેરાડેની જરૂર છે? 1 મોલ ઇલેક્ટ્રોન છે. તો એનો મતલબ કે અહીંયા 1 પાસ કરીએ છીએ તો 1 મોલ સામે કેટલા મોલ? સોડિયમ 1 મોલ. ઓકે, તો ચલો એનો મતલબ કે મને આ કેટલો મળશે? 1 મોલ, એટલે 23 ગ્રામ મળશે. આ ક્વેશ્ચન થઈ ગયો કે હું પાસ કરું છું, કેટલા ગ્રામ સોડિયમ મળશે? તો આ જવાબ 1 મોલ 23 ગ્રામ્સ. હવે ચલો મેગ્નેશિયમ કેટલો મળશે? પાસ મેં કેટલા ફેરાડે કર્યા? હા, એને કેટલા જરૂર છે? હા, તો તમે કોઈ જગ્યાએ એક વસ્તુ ખરીદવા જાઓ કે 200 રૂપિયાની 24 ગ્રામ છે, કોઈ સરસ એવી મીઠાઈ છે, આપણે દાસમાં ગયા હોય કે ભાઈ 200 રૂપિયાની 24 ગ્રામ સોનાવાળી છે, પણ કે મારી પાસે 100 જ ગ્રામ છે, 100 રૂપિયા જ છે, તો તમને કેટલા ગ્રામ આપશે? કેટલી આપશે? 24 ગ્રામ. 200 રૂપિયા હોય તો 24 ગ્રામ મળે. અમારી પાસે કેટલા ગ્રામ છે? પૈસા કેટલા? 100 રૂપિયા છે. કેટલે આપશે તમને? હા, બસ આ જ શીખવાનું છે. કરંટ મારે જોઈએ છે 2 ફેરાડે. હું પાસ કરું છું કેટલા ફેરાડે? તો ડબલ મળે કે અડધું મળે? યસ, આ વેપારી જેવું છે. હા, એટલે આમાં શું 1 મોલ નહીં, 1 મોલ તો ક્યારે? 2 ફેરાડે હોય તો 1 મોલ એમજી. તો 1 ફેરાડે હાફ મોલ. આ 2 ફેરાડે 1 મોલ કહેવાય. તો મારી પાસે 1 ફેરાડે છે તો 1/2. યસ, એટલે અહીંયા મને શું મળશે? એટલે આ 12 ગ્રામ જ મળશે, આનો હાફ જ મળશે, 12 ગ્રામ. ચાલો સેમ આ જ વસ્તુ આમાં જોઈએ. હવે તમને જાતે આવડી જવું જોઈએ. 3 ફેરાડે 1 મોલ, તો મારે કેટલા પાસ કર્યો? તો કેટલા ભાગની મીઠાઈ આપશે? ત્રીજો ટુકડો આપશે ને, 1/3. એકનો ત્રીજો ભાગ કરીને આપી દેશે, એટલે આટલું મળશે 100 રૂપિયામાં. આ તો 300 રૂપિયા કિલો છે, તો 100 રૂપિયાની કેટલી મળશે? 1/3 મળશે કે નહીં? ત્રીજા ભાગની મળશે ને. તો આપણને આના કેટલા મોલ મળશે? એટલે 9 ગ્રામ મળશે કે નહીં? આ પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે જી નીટમાં 2000. આની પહેલાં પૂછ્યું તો CuSO4. આ નીટમાં JEE પૂછેલો ક્વેશ્ચન કે 2 ફેરાડે પાસ કરીએ કેટલા ગ્રામ કોપર મળશે? એનો મોલિક્યુલર વેટ છે 63.5 ગ્રામ. હાઉ મચ અમાઉન્ટ ઓફ કોપર ઇઝ પ્રોડ્યુસ ઓન કેથોડ?
ઇફ વી પાસ 2 ફેરાડે ઓફ કરંટ, તો કોપરની વેલેન્સી કેટલી? +2 ઇલેક્ટ્રોન ગીવ્સ કોપર. ચલો કેટલા ફેરાડે પાસ કરી છે? 2 ફેરાડે. તો કેટલા મોલ મળશે? 1 મોલ ના, 2 ફેરાડે 2 જ છે. હું 1 ફેરાડે નહીં પાસ કરતો. 2 ફેરાડે 1 મોલ. અહીંયા ઇક્વેશન જોવાનું, 2 એ 1 છે. જો આ 1 એ 1 હતો, આ 2 એ 1 છે, આ 3 એ 1 છે. એને નહીં બદલવાનું, ફેરાડે બદલાય. તો ચલો મેં 2 ફેરાડે ક્વેશ્ચન પૂછ્યો છે, તો સીધો જવાબ 2 ફેરાડે કેટલા મોલ એટલે કેટલા ગ્રામ? 62. આ જવાબ આટલા 4 માર્ક JEE. હવે એની જગ્યાએ ચલો એમ કે ભાઈ મેં 1 ફેરાડે પાસ કર્યો. હવે આ સાલ એવું પૂછે 2022 JEE નીટમાં, ઇફ યુ પાસ 1 ફેરાડે ફ્રોમ કોપર સલ્ફેટ, then how much amount of copper is produced on cathode? Yes. તો આના ભાગ્યા 2 કરી દેવાના, કેમ કે 2 ફેરાડે હોય તો 1 મોલ. હવે મારી પાસે કેટલા ફેરાડે છે? 1. તો હાફ થયું. હાફ એનો મતલબ 63.5 ડિવાઇડેડ બાય 2. બસ આ જે છે ને એમાંથી આટલી જ વસ્તુ સમજવાની છે. ધ અમાઉન્ટ ઓફ મોલ પ્રોડ્યુસ ઓન ઇલેક્ટ્રોડ્સ ઇફ વી join different electrode in a series. If we join different electrode in a series and pass the same amount of current, the product which is produced on electrode, it is proportional to or depend on. એના અને શું કહેવાય ખબર છે તમને? એક કહું કે ભાઈ ચલો એસિડિટી બેઝિસિટી તમે એવું શીખ્યા હશો. એસિડની શું હોય? બેઝિસિટી હોય. બેઝની શું હોય? એસિડ. એવી રીતે ઇક્વિવેલન્ટ વેટ હોય. શું હોય? ચલો ઇક્વિવેલન્ટ વેટ ઇઝ મોલિક્યુલર વેટ ડિવાઇડેડ બાય નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ. તો અહીંયા ઇક્વિવેલન્ટ વેટ છે. આ બધા શું કહેવાય? જે 1/3 ને 1/2 કર્યા ને એ નંબર ઓફ ઇલેક્ટ્રોન વડે ડિવાઈડ કર્યા. ચલો આમાં કેટલા ઇલેક્ટ્રોન હતા? એટલે 2 વડે ડિવાઈડ કર્યા. ચલો આમાં નંબર ઓફ ઇલેક્ટ્રોન, એટલે ઇક્વિવેલન્ટ વેટ ઇઝ વોટ? Molecular weight divided by number of electrons. So the product produced on electrode is proportional to the equivalent weight of that electrode. એ કોના સમપ્રમાણમાં મળશે? એના ઇક્વિવેલન્ટ વેટ જેટલું. વોટ ઇઝ ઇક્વિવેલન્ટ વેટ? નંબર ઓફ ઇલેક્ટ્રોન. મોલિક્યુલર વેટ ડિવાઇડેડ બાય નંબર ઓફ ઇલેક્ટ્રોન, ધેટ ઇઝ ઇક્વિવેલન્ટ વેટ. એટલે આમાં જે પ્રોડક્ટ મળશે એ શેના પ્રપોર્શનલમાં હશે? ઇક્વિવેલન્ટ વેટના પ્રપોર્શનલમાં હશે. જે આપણને આ વેટ મળશે ઇક્વિવેલન્ટ વેટના પ્રોડક્ટમાં મળશે. કરંટ તો સેમ પાસ કર્યો, પણ પ્રોડક્ટ કેટલી મળશે? ઇટ ઇઝ પ્રપોર્શનલ ટુ ધ ઇક્વિવેલન્ટ વેટ. એન્ડ વોટ ઇઝ ઇક્વિવેલન્ટ વેટ? મોલિક્યુલર વેટ ડિવાઇડેડ બાય નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ. અને જે છેલ્લો પ્રિન્સિપલ છે પૂછતા નથી પણ સમજી લો. આખું કોન્સેપ્ટ કેવો કરી નાખ્યો? ઓક્સિડેશન રિડક્શન. શું કહી દીધું એમને? ધ પ્રોડક્ટ વિચ ઇઝ પ્રોડ્યુસ ડ્યુ ટુ ધ ઓક્સિડેશન એન્ડ રિડક્શન રિએક્શન ઇઝ પ્રપોર્શનલ ટુ ધ મોલ ઓફ ઇલેક્ટ્રોન્સ ઓર કરંટ. એક બહુ પૂછતા નથી પણ આ મેઇન આ કોન્સેપ્ટ છે આપણો. પ્રિન્સિપલ થર્ડ બુક પૂછે નથી. હવે ચલો આપણે એને આખો કોન્સેપ્ટ સમજી લઈએ. હવે આની અંદરથી ઘણા બીજા ક્વેશ્ચન બી છે જે જી નીટમાં પૂછાય છે. થર્ડ લો સમજાવી દો.
ચલો પહેલાં ફર્સ્ટ સેકન્ડ મેઇન છે. ફર્સ્ટ લો ક્લિયર થઈ ગયો. ચલો ખ્યાલ કે હાઉ મચ અમાઉન્ટ ઓફ પ્રોડક્ટ પ્રોડ્યુસ ઓન ઇલેક્ટ્રોડ ઇટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ધ હાઉ મચ કરંટ યુ પાસ થ્રુ ધ ઇલેક્ટ્રોડ. એટલે જેટલો કરંટ પાસ કરશો એટલી પ્રોડક્ટ. સિમ્પલ, એમાં તો કંઈ છે જ નહીં. સેકન્ડ લોને કેવી રીતે સમજાવવાનું? મેઇન તો સેકન્ડ જ છે. થર્ડમાં ખાલી શું કર્યું એમણે કે ઓક્સિડેશન અને રિડક્શન એ તો પૂછતા નથી. કોન્સેપ્ટ આખો શેની ઉપર લઈ ગયા? હા, આખો આધુનિક કોન્સેપ્ટ કહેવાય. ડ્યુ ટુ ઓક્સિડેશન એન્ડ રિડક્શન ધ પ્રોડક્ટ વિચ ઇઝ પ્રોડ્યુસ ઓન ઇલેક્ટ્રોડ. પછી ફરી પાછું એનું એ જ ઇક્વિવેલન્ટ વેટ ને મોલ કોન્સેપ્ટ ને એનું એ જ. હવે આમાં બીજું શું પૂછાય એ સમજાવી દઉં. ચલો એક તો ક્વેશ્ચન મળી ગયો. આ રીતે પૂછશે. ફેરાડે પૂછી શકે, નંબર ઓફ મોલ્સ પૂછી શકે. હવે એક વસ્તુ છે, ચલો આનો જ એક સરસ ક્વેશ્ચન બનાવી દઈએ કે વી કનેક્ટ સોડિયમ ઇલેક્ટ્રોડ, મેગ્નેશિયમ ઇલેક્ટ્રોડ એન્ડ એલ્યુમિનિયમ ઇલેક્ટ્રોડ ઇન અ સિરીઝ એન્ડ વી પાસ 1 ફેરાડે ઓફ કરંટ. વોટ ઇઝ ધ રેશિયો ઓફ ધીસ થ્રી પ્રોડક્ટ્સ? ચલો તો આપણે રેશિયો પહેલું શું મળ્યું? 1. પછી શું મળ્યું? અને પછી શું મળ્યું? હવે આ જવાબ આપ્યો હોય તો ઠીક છે, ના આપે હવે આનો એલસીએમ કાઢેલો 6 થાય. પછી 6 વડે મલ્ટીપ્લાય કરો. 6^3^2. આ આન્સર આપ્યો હોય તમને. વોટ ઇઝ ધ કરેક્ટ રેશિયો ઓફ ધ પ્રોડક્ટ ઇન ધ સિરીઝ? તો આ રીતે આવી શકે. આ આન્સર સાચો છે, આ આન્સર બી સાચો છે. આ બીજો ક્વેશ્ચન આ ટાઈપનો પૂછાયેલો છે. ગુજકેટ, નીટ, બોર્ડ. આપણે બસ ખાલી ક્વેશ્ચન શીખી ગયા એવું નહીં, પણ એમાંથી શું પૂછાયું છે ને અત્યાર સુધી એ બધું કરવાનું. ખાલી હું તમને એમ કહું ચાલો આ પતી ગયું, પણ એમને એમાંથી આવા ક્વેશ્ચન અત્યાર સુધી પૂછાઈ ગયેલા છે. બરાબર. ચલો હજી બીજા કયા ક્વેશ્ચન પૂછી શકાય સમજી લઈએ. હવે આના ઉપરથી નંબર ઓફ ઇલેક્ટ્રોન્સ ફાઇન્ડ આઉટ કરવાના પૂછી શકાય કે ભાઈ હાઉ મચ ઇલેક્ટ્રોન પાસ થ્રુ. હવે 1 ફેરાડેનું મિનિંગ શું થાય? 1 ફેરાડે there how much current that is called 1 ફેરાડે. તો 96500 કુલમ that is 1 ફેરાડે. 96500 કુલમ. હવે આ ક્યાંથી લાયા તમને એમ થશે હાઉ દે પ્રોડ્યુસ ધીસ કુલમ. તો ચલો એક ઇલેક્ટ્રોનનો કુલમ કેટલા અંદર લખેલા છે જુઓ. 1 ઇલેક્ટ્રોનનો ચાર્જ લખેલો છે જુઓ. યસ કેટલો છે? 1.6021. 1 ઇલેક્ટ્રોનનો ચાર્જ કેટલો છે? 1.6021 ઇન્ટુ 10⁻⁻19 કુલમ છે ને. હવે જો સમજી લેજો, આ તમને આવું પૂછશે કે પેલા તમારે મોલ્સ. ચલો 1 ફેરાડેના કેટલા ઇલેક્ટ્રોન ભેગા થાય? 1 ફેરાડે થાય. તો ચલો એક ઇલેક્ટ્રોનનો ચાર્જ કેટલો છે? બરાબર. હવે જો ધ્યાન આપજો તો 1 મોલ ઇલેક્ટ્રોન એટલે કેટલા થાય ખબર છે? આટલા ઇલેક્ટ્રોન થાય. તો આને મલ્ટીપ્લાય કરો. 6.02 ઇન્ટુ 10⁻23 મલ્ટીપ્લાય બાય 1.6021 ઇન્ટુ 10⁻⁻19. તો આ કોન્સ્ટ 9.635 બરાબર ઇન્ટુ 10 જો અહીંયા 19 છે 23 છે એટલે 4 રહેશે. આ 4 અહીંયા અંદર એડ કરો એટલે 96350 એટલે 9650 થઈ ગયું કે નહીં? 96500 કુલમ આવ્યા કે નહીં? ઇઝ ઇક્વલ ટુ 1 ફેરાડે. આને શું કહેવાય? એટલે આપણે તમે 1 ફેરાડેની વ્યાખ્યા શું થઈ? ડેફિનેશન કહો. ધ ચાર્જ ઓન 1 મોલ ઓફ ઇલેક્ટ્રોન that is called 1 ફેરાડે. and 1 ફેરાડે is how much કુલમ? 965. કેવી રીતે લાયા? તો એક ઇલેક્ટ્રોનનો ચાર્જ આટલા કુલમ છે, આટલા એ 1 મોલ ઇલેક્ટ્રોનનો કેટલો? સો it is the charge of 1 mole electron that is called 1 ફેરાડે and that is 96500 કુલમ. ક્લિયર? આવું બી પૂછી શકાય. વોટ ઇઝ 1 ફેરાડે? બસ આપણે ગોખી કાઢ્યું 1 ફેરાડે ઇઝ 1 ફેરાડે. પણ વોટ ઇઝ 1 ફેરાડે? તો 1 મોલ ઇલેક્ટ્રોન ધ ચાર્જ ઓન
1 mole electron. ચલો 1 mole means how much electrons? 6.02 into 10⁻23 electrons combined together. એ બધા ઇલેક્ટ્રોનનો ચાર્જ ભેગો કરીએ તો એને 1 ફેરાડે કહેવાય. કેટલો બધો કરંટ થયો, કેવડો મોટો ઝાટકો કહેવાય. આટલા બધા ઇલેક્ટ્રોન ભેગા કરો ત્યારે 1 ફેરાડે કહેવાય. એન્ડ ધેટ ઇઝ 96500 કુલમ. નાનો અમથો ચાર્જ નથી, બહુ હેવી ચાર્જ છે. ધેટ ઇઝ 1 ફેરાડ. તો જ પ્રોડક્ટ મળે ને. એમને થોડો મેગ્નેશિયમ છૂટો પડી જાય છે. આટલો બધો બહારથી કરંટ આપવો પડે છે, આટલા ઇલેક્ટ્રોન અંદર નાખવા પડે ત્યારે અંદરથી પ્રોડક્ટ ઇલેક્ટ્રોલિસિસ થશે ત્યારે. એટલે આમાં શું હતું પહેલાં સ્ટાર્ટિંગ ખબર છે ડેનિયલ સેલમાં? ઈ એક્સટર્નલ ઇઝ ગ્રેટર દેન ઈ, ત્યારે એને શું કહેવાય? એટલે બે વચ્ચેનો ડિફરન્સમાં આ બી લખી શકાય. આ બાજુ લખાય ઈ ઇન્ટરનલ ગ્રેટર દેન ઈ એક્સટર્નલ, આ બાજુ લખાય ઈ લેસ દેન ઈ એક્સટર્નલ થઈ જશે. તો એ બી એક ડિફરન્સ થઈ ગયો. ચાલો ક્લિયર? તો આ થઈ ગયા ફેરાડેઝ લો, ઇલેક્ટ્રોલિસિસ. હવે એના ઉપરથી જે પ્રોડક્ટ ઓફ ઇલેક્ટ્રોલિસિસ છે અને એક્ઝામ્પલ છે 3.10. મેં તમને શું કીધું? જો પ્રોડક્ટ ઓફ ઇલેક્ટ્રોલિસિસમાં કેટલી વસ્તુ છે ધ્યાન આપો. પહેલું કયું છે? સોડિયમ ક્લોરાઇડ છે. હવે સોડિયમ ક્લોરાઇડના 3 ટાઈપના સોલ્યુશન આવે, સમજો. એક ડાયલ્યુટ સોલ્યુશન. ડાયલ્યુટ સોલ્યુશનમાં તો ખાલી એટલું જ લખવાનું છે, ધેર ઇઝ નો પોસિબિલિટી ઓફ ઓક્સિડેશન એન્ડ રિડક્શન, સો ધ ઓનલી એન્ડ ઓનલી વોટર ઇલેક્ટ્રોલિસિસ. આ જ લખી નાખવાનું છે. કેમ કે આ સોડિયમનું થશે જ નહીં કશું, કેમ કે પાણી છે. ડાયલ્યુટ સોલ્યુશન ઓફ NaClમાં કોનું થશે? ઓનલી વોટર. પછી આવે બ્રાઇન વોટર. બ્રાઇન વોટર એટલે દરિયાનું ખારું પાણી. એમાં ક્લોરિન બહુ હોય. શું હોય? હા, એ વખતે ક્લોરિન થશે, પણ સોડિયમનું તો કશું થશે જ નહીં. જ્યાં સુધી અંદર પાણી હોય ને, વોટર, ત્યાં સુધી સોડિયમનું પોસિબલ જ નથી. એટલે એ વખતે ક્લોરિન નીકળશે બહાર, ગેસ. કોની જગ્યાએ? ચલો, સોડિયમ તો ક્યાં જાય? કેથોડ ઉપર. કેથોડ ઉપર જે પ્રક્રિયા છે આ જ થવાની છે. સોડિયમનું કાંઈ થવાનું નથી. એટલે એનોડ ઉપર કોણ જશે? જે ઓક્સિજન મળતો હતો ને એની જગ્યાએ શું મળશે? ક્લોરિન. ક્યારે? કોન્સન્ટ્રેટેડ સોડિયમ ક્લોરાઇડ ઓર બ્રાઇન વોટર. અને ફ્યુઝ અથવા પીગલિત અવસ્થા, એમ કે લિક્વિડ ફોર્મમાં હોય સોડિયમ ક્લોરાઇડ, તો પાણી છે જ નહીં. તો સીધું કોનું થઈ શકે? સોડિયમ એન્ડ ક્લોરિન. એટલે એ થઈ ગયું. પછી સેકન્ડ શેનું છે? જુઓ નીચે આ 3 સોડિયમ ક્લોરાઇડ છે. પછી પાછળ ફેરવો જુઓ, સોડિયમ સલ્ફેટ છે, સલ્ફ્યુરિક એસિડ છે. એટલે આ બધા જે ઇલેક્ટ્રોલિસિસ સમજાવવાનો ટ્રાય કર્યો છે એમાં મેઇન 2 ઇક્વેશન કયા છે? આ 2 યાદ રાખવાના કે ભાઈ ચલો કશાનું નથી થતું. ભાઈ આપણને એ ખબર હોય છે કેમ નથી થતું. ચલો હું ડાયલ્યુટ NaClનું ઇલેક્ટ્રોલિસિસ નથી થતું, કેમ? યસ, વોટર એનું એ પહેલો આવી જાય વચ્ચે કે ભાઈ હું થઈ જાઉં. ઘણા નહીં આપણા સમાજમાં ડાયા હતા કે ના ભાઈ તું નહીં કરતું, હું જ આવી જાઉં. કોઈક મોનિટર બનતો હોય ને બીજો કે હું થઉં સાહેબ, ડાપણ કરે. એમ પાણી છે ને એ ડાપણવાળું છે. સોડિયમ ક્લોરાઇડ પાણીમાં છે તો કે ભાઈ તું રહેવા દે, હું જાઉં છું આગળ. કેમ? કે એનો પોટેન્શિયલ નીચો છે, લો છે. એટલે જેનો લો હોય એ પહેલું આવી જાય અને જેનો હાઈ પોટેન્શિયલ હોય એ પછી આવે. હવે પહેલાં પાણી નહીં પતે. હવે આમાં ચલો એક બીજો ક્વેશ્ચન પૂછી નાખે છે. જો આ બહુ જ ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન છે. ઇલેક્ટ્રોલિસિસ થયું સોડિયમ ક્લોરાઇડનું, સમજો શું નીકળશે અંદરથી? હાઇડ્રોજન એન્ડ ડાયલ્યુટ NaCl. ચલો, ડાયલ્યુટ NaCl મીન્સ ઇલેક્ટ્રોલિસિસ ઓફ વોટર. ઓકે. જેમ જેમ ઇલેક્ટ્રોલિસિસ થશે 1 hour 2 hour પછી શું થશે? હાઇડ્રોજન ઓક્સિજન. ચલો, હાઇડ્રોજન ઓક્સિજન રિલીઝ થાય એનો મતલબ શું? ડિક્રીઝ થશે, H2O ડાઉન થશે. ચલો, સોલ્યુશનનું કોન્સન્ટ્રેશન શું થશે? વધશે. કેમ? કે પાણી ઘટ્યું ને. ચલો, પાણી રેડો તો ડાયલ્યુશન કહેવાય. આ ક્વેશ્ચન છે પૂછાયેલો. વોટ ઇઝ અબાઉટ કોન્સન્ટ્રેશન? જ્યારે પણ ઇલેક્ટ્રોલિસિસ થાય ત્યારે કોન્સન્ટ્રેશન ડાઉન ના થાય, કેમ કે પાણી ઉડે છે. પાણી ઉમેરો તો ડાયલ્યુશન કહેવાય, સમજો. અહીંયા તમે પાણી ઉડતું જશે,
ડિક્રીઝ થશે તો કોન્સન્ટ્રેશન શું થશે? ઇન્ક્રીઝ થશે. કારણ કે પર અમાઉન્ટ ઓફ વોટર દેટ ઇઝ કોન્સન્ટ્રેશન. હાઉ મચ અમાઉન્ટ ઓફ વોટર પર યુનિટ વોલ્યુમ. હવે વોલ્યુમ જ ઘટતું જાય તો કોન્સન્ટ્રેશન શું થાય? ઇન્ક્રીઝ થાય કે નહીં? બધા ઊંધું વિચારે ડિક્રીઝ થશે, ડિક્રીઝ ના થાય. કારણ કે કોણ ઓછું થઈ રહ્યું છે અહીંયા? પાણી. હવે પાણી ડાયલ્યુશન કરે. હવે પાણી જ કાઢી લઈએ તો એનો મતલબ કોન્સન્ટ્રેશન ઇન્ક્રીઝ થશે કે ડિક્રીઝ? ઇન્ક્રીઝ. આ ક્વેશ્ચન છે. ખાલી બસ ઇલેક્ટ્રોલિસિસમાં આ બધા ક્વેશ્ચનો પૂછાય છે. આ લોકો અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન, બહુ હાઈલી ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન છે આ બધા. ભાઈ ચલો ઇલેક્ટ્રોલિસિસ થવાથી શું થશે, એનોડ ઉપર શું મળશે, કેથોડ. ચલો તમને સિમ્પલ ક્વેશ્ચન પૂછી લઈએ કે ભાઈ ઇલેક્ટ્રોલિસિસ ઓફ સોડિયમ ક્લોરાઇડ with the help of platinum electrode, the product on anode is blank and cathode is blank. So what is your answer? Dilute NaCl. તો કોનું થવાનું? હા, તો એનોડ ઉપર શું મળશે? ઓક્સિજન. કેથોડ ઉપર કયો ગેસ મળશે? આ જવાબ, આ ક્વેશ્ચનનો જવાબ, આ પૂછાયેલા ક્વેશ્ચનો છે. બોર્ડના જેટલા પેપર કાઢીને જુઓ તમે અત્યાર સુધીના, એમાં ક્વેશ્ચન પૂછાઈ ગયેલા છે. હલો, આ બસ હમણાં આવું. હો, હા, ચાલો ક્લિયર. આ લખાઈ ગયું. આપણે એનું રીડિંગ કરી લઈએ. આમાં બધું જ જે ક્વેશ્ચન સહિત આપણે હવે એને રીડ કરી લઈએ, કંઈ બી છૂટી ના જાય. ચાલો, પોઈન્ટ નંબર 3.5, electrolytic cell and electrolysis. In an electrolytic cell, external source of voltage is used to bring about a chemical reaction. The electrochemical processes are of great importance in the laboratory and the chemical industries. One of the simplest electrolytic cell consists of two copper strips dipping in an aqueous solution of copper sulfate. આ તમે નવમાં કદાચ 9મા 10માં આવી ગયું હશે, કોપર સલ્ફેટવાળું આવી ગયું છે આગળ 9, 10માં કદાચ છે ઇલેક્ટ્રોલિસિસ. ચલો, ઇફ a DC voltage is applied to electrodes, then Cu+2 ion discharge at the cathode and negatively charged, and the following reaction is take place. Cu+2 plus 2 electron gives Cu. Thus the copper metal is deposit on cathode. चलो, copper metal क्या deposit થશે? cathode ઉપર. At the anode, copper is converted to copper+2 ion by the reaction. Cu solid gives Cu+2 plus 2 electron. Thus the copper is dissolved, oxidized at anode and deposit at cathode. This is the basis for the industrial process in which impure copper is converted to copper of high purity. The impure copper is made of an anode and that dissolve on passing current, and pure copper is deposited at cathode. Many metals like sodium, magnesium, aluminum, etc. are produced on the large scale by the electrochemical reduction of their respective cations, where no suitable chemical reducing agent are available for this purpose. Sodium and magnesium metal are produced by electrolysis of their fused chlorides, and aluminum is produced. એટલે એમાં જ્યારે પાણી હોય તો ના થાય કશું, ફ્યુઝ ફોર્મમાં લેવું પડે. કયા ફોર્મમાં? એટલે લિક્વિડ ફોર્મમાં લેવું પડે, વિધાઉટ વોટર. હો, એમાં ગરમ કરીને ઓગાળ્યું હોય ને પછી નાખવું, અને એમાં ઇલેક્ટ્રોડ ગોઠવીએ અને ઇલેક્ટ્રોડ સળગી જાય. એટલું બધું હાઈ ટેમ્પરેચર હોય, જેવું ઇલેક્ટ્રોડ મૂકવું ઇલેક્ટ્રોડ ઉડી જાય, આખા વેપરાઇઝ થઈ જાય. એટલે પ્રોડક્શન બહુ થોડું ડિફિકલ્ટ છે એલ્યુમિનિયમનું, મેગ્નેશિયમનું. કારણ કે ચલો કોઈ પણ વસ્તુ લિક્વિડ ફોર્મમાં લાવી હોય શું કરવી પડે? ગરમ કરવી પડે, હીટ આપવું પડે. હવે એ હીટ ઓલો જે ઇલેક્ટ્રોડ આપણે અંદર નાખીશું એ પાછો રહેવો જોઈએ ને, એ સહન કરવો જોઈએ ને અંદર. હવે એ જ ઉડી જાય શું કરો? એટલે આ લોકોએ શું કરવું, અલગ અલગ ઇલેક્ટ્રોડ ગ્રેફાઇટ નાખ્યો છેલ્લે, જે આપણે પેન્સિલમાં હોય છે ને એના ઇલેક્ટ્રોડ. પણ 1 કિલોગ્રામ એલ્યુમિનિયમ બને
6 ચેપ્ટરમાં આવશે આપણે 1 કિલોગ્રામ એલ્યુમિનિયમ પ્રોડ્યુસ થાય ત્યારે 0.5 કિલોગ્રામ ગ્રેફાઇટ સળગી જાય એટલો CO2 ગેસ બહાર પ્રોડ્યુસ થાય એટલે વાતાવરણમાં કેટલું બધું અને આપણું ભારત દેશ સૌથી વધારે એલ્યુમિનિયમ બનાવે છે એટલે સૌથી વધારે કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાં ભેળતો કોણ ભારત દેશ કેમ કે 1 કિલોગ્રામ એલ્યુમિનિયમ પ્રોડ્યુસ કરવું હોય તો 0.5 કિલોગ્રામ ગ્રેફાઇટ ઓક્સિડાઇઝ થાય કાર્બન ડાયોક્સાઇડ બને એ બધું ક્યાં જાય વાતાવરણમાં પછી કે ગ્રીન હાઉસ અસર થઈ વરસાદ પડ્યો ને વાવાઝોડું આવે ને પછી થાય જ ને એક બાજુ પૈસા કમાવા છે તો વાતાવરણને તો નુકસાન થવાનું જ છે એટલે આ બધા ઇલેક્ટ્રોડ આ રીતે આ તો કેવું છે આવું પૂછતા નથી સમજો જે મેં તમને પૂછાય છે બધું શીખવાડ્યું કે આવી વસ્તુ પૂછાય છે આ કોપર સલ્ફેટનું ચલો એનોડ તરીકે શું લઈશું એવું પૂછે કદાચ તો ઇમ્પ્યોર કોપર અને કેથોડ તરીકે શું લઈશું પ્યોર કોપર કેમ કે એનોડ શું થાય ડિઝોલ્વ થાય સમજો એનોડ ઓલવેઝ ડિઝોલ્વ તો પ્યોર હશે તો ડિઝોલ્વ નહીં આપણે તો ઇમ્પ્યોરમાંથી શું બનાવો છે ચલો તમારે કોપરનું પ્યુરિફિકેશન કરવું છે તો એનોડ ઉપર કેવો કોપર લેવો જોઈએ ઇમ્પ્યોર યસ આવું પૂછી શકાય કદાચ કોકને પૂછવું હોય ઇમ્પ્યોર કોપર ઇઝ ઓન એનોડ એન્ડ પ્યોર કોપર ઇઝ ઓન કેથોડ આવું પૂછી શકે કોઈ આજ સુધી આ 10મા લેવલનો ક્વેશ્ચન છે એટલે બહુ પૂછતા નથી આવું પણ કદાચ કોઈ એમ કે ચલો ભાઈ 10મા લેવલનો 10મા ધોરણનો ક્વેશ્ચન છે ચાલો પછી sodium and magnesium metal are produced by the electrolysis of their fused chloride and aluminum is produced યુનિટ નંબર ક્લાસ 12 યુનિટ 6માં આવશે આપણે by electrolysis of aluminum oxide in presence of cryolite એ છઠ્ઠા ચેપ્ટરમાં આખી થિયરી છે અલગ જ છે ચાલો હવે આપણો જે મેઇન પોઈન્ટ આવ્યા માઇકલ ફેરાડે quantitative aspect of electrolysis Michael Faraday was the first scientist who described the quantitative aspect of electrolysis. Now Faraday's law also flow from what has been discussed earlier. Faraday's law of electrolysis. After his extensive investigation on electrolysis of solution and metal of electrolysis light, Faraday published his result during 1833 to 1834 in the form of the following well-known Faraday's two laws of electrolysis. First law, the amount of chemical reaction which occur at any electrode during electrolysis by a current is proportional to the quantity of electricity passed through the electrolyte. ચલો ફરી એકવાર the amount of એટલે આનો મતલબ શું W કો M કો એ અમાઉન્ટ કહેવાય શું કહેવાય that is product. The amount of chemical reaction that is product. The amount of chemical reaction which occur at any electrode during electrolysis by a current is proportional to the quantity of electricity passed through the electrolyte. Second law, most important. The amount of different substances આપણે આજે કર્યું ને amount of different substances liberated by the same quantity of electricity passing through the electrolytic solution are proportional to their chemical equivalent weights. मैं તમને સમજાયું what is equivalent weight? Molecular weight divided by number of electrons. There were no constant current source available during Faraday's time. એટલે જ્યારે ફેરાડે જીવતો હતો ત્યારે આવો કોઈ કરંટ મળી શકતા નહોતા. The general practice was to put a coulometer, a standard electric cell for determining the quantity of electricity passed from the amount of metal deposited or consumed. However, the coulometers are now obsolete and we now have a constant current I source available and quantity of electricity Q pass given by the Q is equal to I into T. આ તમારા દાખલા માટે પહેલું સૂત્ર Q is equal to I into T. The Q is the coulomb where I is the ampere and T is the time in second.
The amount of electricity required for oxidation or reduction depend on the stoichiometry of the electrode reaction. For example, Ag plus 1 electron gives Ag. 1 mole of electron is required for the reduction of 1 mole of silver. So we know the charge on electron is 1.6021 into 10 to minus 19 coulomb. Therefore, the charge on 1 mole of electron is equal to Na into 1.6021 into 10 to minus 19 coulomb. So 6.02 into 10 to 23 multiplied by 1.6021 into 10 to minus 19 means what is 1 Faraday? 1 Faraday's coulomb is 96487 coulomb per mole. And this quantity of electricity is called the Faraday and is represented by symbol capital F. For approximate calculation we use 1 Faraday is 96500 coulomb per mole. For magnesium, चलो magnesium माटे કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડશે? 2 Faraday. चलो aluminum माटे 3 Faraday. So it is obvious that 1 mole of magnesium and aluminum require 2 mole of electron, that is 2 Faraday, and 3 mole of electron, that is 3 Faraday respectively. The charge passed through the electrolytic cell during electrolysis equal to the product of current in ampere and the time in second. In commercial production of metal, current is high as 50,000 amperes are used, that amount of about 0.518 Faraday per second. ચાલો એટલે આ ક્વેશ્ચન અહીંયા પૂરો થયો. હવે આપણે પછીનો ટૉપિક જે છે અને એક એક્ઝામ્પલ છે એક આવતીકાલે લઈશું, બરાબર? અને પછી સીધી બેટરીઝ આવી જશે એટલે 2 એપિસોડની અંદર ફિનિશ થઈ જશે, લગભગ 2 એપિસોડ જોઈશે.